પણ મને યાદ આવે છે ઓલો કાદુ મકરાણી હતો તો મુસલમાન પણ ખાનદાન બહુ હતો સાહેબ. માંડલપણના મકરાણીને રાત રોકાતો એટલે જુનાગઢ સામે બારવેટું હતું એમાં માંડલપણના મકરાણી ફાતમાએ કાદુ મકરાણીનો હાથ ઝાલ્યો એ કે હું તારા મર્દાનગીની માથે ઓળખોળ છું, મારી યાર નિકાહ પડી લે. એટલે માંડલપણના મકરાણી ફાતમાનો હાથ મુકાવી દીધો કાદુ મકરાણીઓ. એ કે હું કાદર બક્ષ જુનાગઢ સામે બારવટે નીકળ્યો છું, કોઈની બેન દીકરીની આબરૂ લેવા કાદુ નથી નીકળ્યો સાહેબ. આના રાહડા લખાય હે કરીને આમાં ઉભા રહી જાય ને પાવૈયા કોઈથી ફીર ન થાય. એવા ડુંગરે ડુંગરે કાદુડાના ડાયુરા તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં, તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં. સાહેબ જોગીદાસ કુમારની વાત એક નહીં પણ ગરાસિયા રાજપૂતો કાઠીને ઘણો ટેકો દીધો છે ભાઈઓ. એના હજારો દાખલા છે અને વાવડી રામવાળા માટે આ બે કડી યાદ આવે. અમરાપુરના ગોલણવાળાને રામવાળાને જેલમાં ભાઈબંધી થઈ એટલે ગામ ભાંગ્યું. ગોલણવાળાએ કીધું કે રામભાઈ પટારો નથી ભાંગતો. અરે તારી ભૂલી થાય, તારી ભૂલી ગોલણભાઈ, તું વાવડી રામ છો એમ કરીને ડાબા પગે મારું ઠમું ભાઈ. હા શું કહે છે? એ એવી પાટોર મારીને પટારો ભાંગ્યો. તોળે આવડા રે બારવટા નોતા કેલવા, તોળે આવડા રે બારવટા નોતા કેલવા. આ ગોહિલવાડ સાહેબ સિહોરના પાદર સુધી જેથી વેલું મૂકવા જોગીદાસ આવ્યા ને તેથી રાજપૂતાણી પડદાને માગો કરી અને જોગીદાસના ઓવારના લીધા હતા. જોગાભાઈ તારું બારવટું એક દી હોનાની મૂછે પાર ન પડાવું તો હું રાજપૂતાણી ન કહેવા હો. આ મજા હતી ભાઈ. અને બીજી વાત મને યાદ આવે છે સાહેબ, જામનગર જામ સાહેબ અને અડધું સિંહાસન ખાલી કરી, આ વાંચીને બોલું છું, કોઈ દંતકથા નથી, પુરાવા સાથે બોલું છું. અડધું સિંહાસન ખાલી કરી અને પાળિયાદના દરબાર નાંગ ખાચરને બેહારતા ગાપા નાંગ બેહો આયા. એટલે કોઈ કીધું બાપુ તમે તો જામનગર દરબાર છો અને આ તો 12 ગામડીનો નાનો એવો ધણી છે. અને તેથી જામ સાહેબ કહેતા હતા કે એની ઘોડાહરીમાં એક ઘોડી જોઈ અને મેં એક વાર અને બીજી વાર એમ કીધું નાંગભાઈ ઘોડી બહુ રૂપાલી છે. એ કે બાપુ હવે કાંઈ બોલો તો મારા લોહીના હમસે જામનગર કાલ મોકલાવી દો. આ મજા હતી ભાઈ. મોખડાજી ગોહિલનું હતું
જેમ ખદડ પરમાં આપ જાણો છો ઘોઘામાં માથું પડ્યું અને ખદડ પર ઊંધું ધડું ઊંચું, એમ ભાઈ આ મરદનું માથું પડ્યું છે. શું કે છે આ કડી સાંભળજો. એનું માથું પડ્યું. આ રાગ બદલાવું ને ડાળ બદલાવું છું. આ મને રાહડાની ખબર છે કયો ડાળ કઈ રીતે ગાય, પણ આપણે જે હમણાં અમીરસિંહજી ગોહિલનો જે મેં આથી ડાળ ગાયો ને મને મજા આવે. એનું માથું